નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન પર શૈક્ષણિક સર્કલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 4 વિષય ગણિત ગમન પાઠ 4 આપણે ભણીએ છીએ. શું નામ છે પાઠનું? ટિક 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 છે ને, આપણે કેવું સરસ મજાનું ઘડિયાળવાળું પાઠ ભણીએ છીએ. જોયું ને આપણે ઘડિયાળ જોઈ તો ટિક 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 ભાગ બીજો. આજે આપણે કેટલા બોલે એમાં કેટલા કાંટા હતા? ત્રણ કાંટા હતા, હતા ને ત્રણ કાંટા. કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. તો જુઓ, ચાલો કલાક કાંટો કયો કહેવાય? જે બે પાસે છે, જે બે પાસે છે એ કલાક કાંટો કહેવાય છે ને, કલાક કાંટો. પછી સૌથી નાનો છે અને સૌથી મોટો કાંટો છે કાળા કલરનો છે એને શું કહેવાય છે? મિનિટ કાંટો. અને જે પાતળો છે, જે કાંટો કે જે ઝડપથી ફૈરાજ કરે છે, જુઓ આ કાંટો ફરે છે હમણાં આ બાજુ ચાલતો જ રહેશે સતત, એને શું કહેવાય? સેકન્ડ કાંટો. એટલું આપણે સમજી ગયા. પછી બીજું શું સમજ્યા હતા? ચાલો કોણ કહેશે કે સેકન્ડ કાંટો છે, બહારથી લઈને શરૂઆત કરે, જો અત્યારે બે પાસે પહોંચ્યો છે, આખો કાંટો ફરશે, ફરી પાછો બાર પાસે આવશે, એટલે કેટલી મિનિટ કહેવાય? એક મિનિટ અને 60 સેકન્ડ. જો આ એક એક જરાક ટીક, એક એક લીટો ખસે એટલે એક સેકન્ડ, બીજો લીટો ખસે એટલે બે સેકન્ડ. એવી જ રીતે જો લીટા છે, જે મેં તમને સમજાવ્યું હતું 5 અને 6 ની વચ્ચે લીટા, અહીંયા છે જો 2 અંક વચ્ચે લીટા આપેલા છે, છે ને, તો એ લીટા આપણે જોતું જવાનું કે કેટલી સેકન્ડ થાય, જેટલા લીટા ખસતા જાય એટલી સેકન્ડ થતી જાય. હવે જુઓ આ કાંટો હમણાં 12 પાસે પહોંચશે એટલે કેટલી મિનિટ કહેવાય? એક મિનિટ, કે જે હમણાં 12 થી શરૂઆત થઈને ફરી 12 પાસે આવે, એ આપણે સમજ્યા. જો હવે તૈયારી છે ને, હમણાં 12 પાસે આવવાની કાંટો જોવો, બધા ધ્યાનથી જુઓ વિડીયોમાં, સરસ રીતે ઘડિયાળ જુઓ, આવી ગયો 12 પાસે કાંટો. તો કેટલી મિનિટ થઈ? એક મિનિટ. અને જે મિનિટ કાંટો છે એ પણ કેટલો ખસશે? તો કે અહીંયા 11 પછી એક લીટો ખસશે, એક મિનિટ થાય એટલે એક લીટો ખસશે. એવી જ રીતે 11 અને 12 ની વચ્ચે કેટલી મિનિટ હોય? 5 મિનિટ હોય ને. અહીંયા કેટલા કાપા છે? 4 કાપા. 11 અને 12 ની વચ્ચે 4 લીટા છે, એનો અર્થ એવો 4 લીટા અને પાંચમો ઘાટો લીટો છે જે 12 પાસે, તો એનો અર્થ શું થાય? તો કે 5 મિનિટ થશે અથવા 5 સેકન્ડ. જો સેકન્ડ કાંટો ફરે તો સેકન્ડ ગણાય, અને મિનિટ કાંટો એટલો ખસે તો શું કહેવાશે? મિનિટ. સરસ, એટલું સમજાઈ ગયું મિનિટ કાંટો કેવી રીતે ફરે, સેકન્ડ કાંટો કેવી રીતે ફરે, અને કલાક કાંટો છે. તો કલાક કાંટો જો હું તમને કેવું સરસ બીજે સરસ રીતે સમજાવું, જો આ કલાક કાંટો છે બે પાસે છે, છે ને, એ જો જુઓ હમણાં કેવો ફરશે. જુઓ જેમ મિનિટ કાંટો ફરતો જાય છે, એમ એમ કલાક કાંટો પણ શું કરે છે? થોડો થોડો જરા જરા ધીમે ધીમે ખસતો જાય છે, ખસે છે. જો હમણાં આપણે જોતા જઈએ, જો જો ખસ્યો, બે પાસે હતો, ક્યાં આવી ગયો? 2 અને 3 ની વચ્ચે. અને મિનિટ કાંટો કેવી રીતે ખસે છે? જો જો ખસે છે ને, ભાગે છે, તો ફરી એ અહીંયા આવશે 12 પાસે, એટલે કેટલા વાગ્યા કહેવાય? 3 વાગી ગયા. જે નાનો કાંટો છે એને વચ્ચે કલાક અને મોટો કાંટો છે એને કહેવાય મિનિટ. તો જો અહીંયા છે 3 અને મોટો કાંટો 12 પર છે, એટલે કેવી રીતે વચ્ચે? તો કેટલા વાગ્યા કહેવાય? 3 વાગ્યા કહેવાય. હવે જુઓ, ચાલો મિનિટ કાંટો આપણને ખબર પડી ગઈ, 3 વાગ્યા એ ખબર પડી ગઈ. હવે ચાલો 4 વાગ્યા હોય તો કેવી રીતે કહેવાશે? ચાલો આપણે ફેરવીએ ઘડિયાળને, છે. તો જો આ જો ફરે છે મિનિટ કાંટો અને કલાક કાંટો, જો જો 4 પર આવી ગયો, આવી ગયો તો શું થશે? નાનો કાંટો 4 પર અને મોટો કાંટો છે 12 પર, એટલે કેટલા કહેવાય? 4 વાગ્યા કહેવાય. પછી તેવી જ રીતે તમારે જોતું જવાનું કે 5 વાગે છે, 6 વાગે છે. જો ચાલો આને કેટલા કહેવાશે? ચાલો કોણ કહેશે? 5 વાગી ગયા કહેવાય ને, 12 પર છે. અને નાનો કાંટો કેટલા પર છે? 5 ઉપર છે. જો નાનો કાંટોને શું કહેવાય? કેટલી કલાક? નાના કાંટાને જે
ફરજિયાત 12 ઉપર જ હોવો જોઈએ કેટલા ઉપર 12 ઉપર તો આપણે એક પૂરા ભાગ્યા કહેવાય પછી જુઓ ચાલો આવી રીતે ફરતું જાય જુઓ હવે આને કહેવાય છે 6 ભાગ્યા નાનો કાટો જુઓ ચાલો હવે જોવાને કેટલા ભાગ્યા છે નાનો કાટો કેટલા ઉપર છે 6 ઉપર છે ને મોટો કાટો ક્યાં છે 12 ઉપર છે તો કેટલા ભાગ્યા 6 ભાગ્યા અહીંયા નાના કાટાનું જોવાનું નાનો કાટો 6 ઉપર હોય અને મોટો કાટો જોવો ચાલો હવે આપણે જોઈએ 12 ઉપર લઈ જાય મોટો કાટો અને નાનો કાટો 6 ઉપર તો કેટલા ભાગ્યા કહેવાય 6 ભાગ્યા કહેવાય એવી જ રીતે જોતું જવાનું હવે તો સાવ સેલું છે તમને આખું તો આવડી જાય જોવો ચાલો આ 7 ભાગ્યા કહેવાય કહેવાય ને આ 7 ઉપર છે નાનો કાટો અને મોટો કાટો 12 ઉપર છે તો 7 ભાગ્યા કહેવાય એવી રીતે તમારે ફેરવતું જવાનું ઘડિયાળ 8 ભાગ્યા 8 વાગ્યા કહેવાય તો તમને ચાલ કલાક જોતા આવડી ગઈ આવડી ગઈ 1 વાગ્યો હોય તો નાનો કાટો 1 ઉપર હોય મોટો કાટો ક્યાં હશે 12 ઉપર હશે તો 1 વાગ્યો કહેવાય પછી નાનો કાટો 2 ઉપર હશે મોટો કાટો 12 ઉપર હશે તો કેટલા વાગ્યા કહેવાય 2 વાગ્યા કહેવાય તેવી રીતે જોતું જવાનું પછી જો શું થશે કેવી મજા આવશે જોવો ચાલો હો હમણાં હું તમને સરસ સમજાવું કેવી મજા આવશે જોઈ જો શું થાય છે અહીંયા 12 પાસે આપણે લઈ છે 12 વાગે એટલે જોઈ જો કે બંને કાટા શું થઈ જાય છે ભેગા થઈ જાય છે નાનો કાટો પણ 12 પાસે મોટો કાટો પણ 12 પાસે તો જો કેવી મજા આવે ને જોવાની કેટલા વાગે 12 વાગી ગયા એટલે આપણે કહી શકીએ કે બંને કાટા ભેગા થઈ જાય ચાલો જો શું થયું છે બંને કાટા સાથે ભેગા થઈ ગયા નાનો કાટો પણ 12 ઉપર અને મોટો કાટો પણ 12 ઉપર છે ને તો જો શું થયું છે 12 વાગી ગયા કહેવાય કેટલા કહેવાય અને 12 કે બંને કાટા ભેગા થઈ ગયા નાનો એટલે કે કલાક કાટો મોટો એટલે મિનિટ કાટો તો 12 વાગી ગયા હવે ચાલો આપણે નવું શીખવાનું છે તમને કલાક તો આવડી ગઈ જોતા કે 1 કલાક 2 કલાક 3 કલાક એવી રીતે પૂરી કલાક હોય તો કેવી રીતે કહેવાય હવે ચાલો આપણે નવું શીખવાનું છે કે ચાલો એક સરસ મજાનું બતાવું તમને જો આ ભાગને શું કહેવાય ચાલો આને કેટલો ભાગ કહેવાય કહેવાય ને પા ભાગ શું કહેશો તમે પા ભાગ એટલે કે આખું વર્તુળ હોય ચાલો આ વર્તુળ છે એનો કેટલા ભાગ થયો ચોથો ભાગ થયો ને આવા કેટલા ભાગ ભેગા થશે ચાર ભાગ ભેગા થાય ત્યારે એક આખું વર્તુળ બને તો આ કેટલો ભાગ કહેવાય ચોથો ભાગ એટલે કે પા ભાગ તમે બોલો છો ને તો આપણી ઘડિયાળમાં જોવું હોય તો એને કેવી રીતે કહેશો તો કે પા હોય એટલે સવા બોલાય કેટલો બોલાય સવા તો ચાલો આપણે આ ઘડિયાળ છે ઘડિયાળની અંદર ચાલો પા ભાગ મૂકીએ આપણે તો કેવી રીતે આવશે જો 12 અને 3 આવશે ને પા એટલે તો જો મોટો કાટો 12 ઉપર હોય અને એક કાટો 3 ઉપર હોય ને નાનો કાટો 12 ઉપર અને મોટો કાટો 3 ઉપર હોય તો જો શું કહેવાય એને સવા બોલે કેટલા બોલાશે સવા 12 તો ચાલો હવે હું તમને ઘડિયાળમાં સમજાવું ચાલો ઘડિયાળમાં આપણે સમજીએ કે સવા 12 કેવી રીતે વાગશે તો જો અહીંયા શું થશે મિનિટ કાટો 3 ઉપર હોય અને નાનો કાટો કલાક કાટો 12 ઉપર હોય તો કેટલા વાગ્યા કહેવાય આ એને ચોથો ભાગ એટલે કે સવા તો સવા 12 બોલાય કેવી રીતે બોલાશે સવા 12 જો આ કાટો 12 અને 1 ની વચ્ચે છે ને તો કેટલા બોલવાના 12 જ બોલવાના કેમ તો કે 12 થી નજીક છે સાવ એક પાસે તો છે નહીં એટલે જે નજીક હોય એ અંક બોલવાનો તો કેટલા નજીક છે છે ને 12 ની નજીક એટલે 12 અને બીજા 3 ઉપર છે એટલે 15 મિનિટ થઈ તો શું થશે સવા કહેવાય કેટલા કહેવાય અહીંયા જે આટલો અહીંયા સુધી પા ભાગ જેટલો હોય અહીંથી ચોથો ભાગ આ જે જો કાટો અહીંયા ચોથો ભાગ બને છે આપણે આમ સમજાય હોય એવી રીતે જો આ સમજાય હોય એવી રીતે ચોથો ભાગ બને છે ને તો એને શું કહેશું આપણે પા ભાગ કેટલા કહેશું સવા એટલે કે પા ભાગને બીજી રીતે બોલવું હોય તો સવા કહેવાય ઘડિયાળની ભાષામાં તો સવા 12 કહેવાય કેટલા વાગ્યા સવા 12 ચાલો હવે આપણે નવું શીખીએ ચાલો હવે હું તમને એક બીજું શીખવાડું કે ચાલો હવે આપણે સવા 12 જોઈ લીધું હવે આપણે અહીંયા હોય તો શું બોલાશે બા 1 અને 2 ની વચ્ચે છે એટલે કે 1 થી જરાક જ ખસેલો છે ને કલાક કાંટો અને મિનિટ કાંટો ક્યાં છે 3 ઉપર એટલે કે 15 મિનિટ થઈ કહેવાય તો કેટલા બોલાશે સવા 1 પછી આવી જ રીતે બે પાસે હોય ચાલો તો હવે કોણ કહેશે 2 અને 3 ની વચ્ચે એટલે શું બોલાશે 2 2 અને 15 મિનિટ 2 કલાક 15 મિનિટ અને
અને એને બોલવું હોય તો કેવી રીતે બોલાય સવા 2 વાગ્યા છે અથવા 2 કલાક અને 15 મિનિટ થઈ છે જો મેં તમને સમજાવ્યું તો 12 અને 1 ની વચ્ચે કેટલા લીટા છે 5 લીટા છે ને તો એટલે એનો અર્થ શું થયો કે 5 મિનિટ થઈ તો 5 મિનિટ બીજી 5 મિનિટ 10 મિનિટ અને 3 પાસે છે એટલે 3 નો ઘડિયો 5 સુધી બોલવાનો તો 3 5 15 તો કેટલી મિનિટ થશે 15 મિનિટ થશે ને 3 5 15 એટલે એનો અર્થ એવો થયો કે 2 વાગ્યા છે 2 કલાક થઈ છે અને 15 મિનિટ થઈ છે તો ચાલો આપણે બોર્ડ ઉપર જોઈએ કે કેવી રીતે લખી શકાશે પહેલા કલાક લખવાની એટલે કે 2 કરવાની 2 વાગ્યા હતા ને એટલે 2 કલાક પછી શું કરવાનું 2 ટપકા એટલે કે 2 જેમ 15 કેટલી મિનિટ થઈ છે 15 મિનિટ થઈ છે ને 3 પાસે કાંટો હતો હતો ને તો 5 એક પાસે હોય તો 5 મિનિટ 2 પાસે મિનિટ કાંટો હોય તો કેટલી મિનિટ કહેવાય 10 મિનિટ 3 પાસે મિનિટ કાંટો હોય તો 15 મિનિટ 5 5 વધારતા જવાના ઉમેરતા જવાના તો શું કહેવાય 2 કલાક અને 15 મિનિટ તો એને કેવી રીતે લખીશું આવી રીતે જો કલાક હોય એને પહેલા લખવાના પછી 2 ટપકા કરવાના એટલે કે 2 જેમ 15 પછી જેટલી મિનિટ હોય એટલા મિનિટ બાજુમાં લખી નાખવાના એટલે આને એમ વચ્ચે કે 2 કલાક 15 મિનિટ ચાલો આપણે લખીએ આને કેવી રીતે વચ્ચે 2 કલાક અને 15 મિનિટ તો આ રીતે આપણે કહી શકીએ અથવા જો બીજી કઈ રીતે કહી શકાય સવા 2 વાગ્યા કેટલા વાગ્યા છે સવા 2 આપણે જોયું ને કે ચોથો ભાગ હોય એટલે કેટલા કહેવાય સવા તો સવા 2 વાગ્યા પછી તમને એમ કહે કે સવા 3 વાગ્યા હોય એને લખવા હોય તો શું થશે 3 બોલીએ એટલે પહેલા 3 લખી નાખવાના 3 કલાક થઈ ગઈ પછી મિનિટ કેટલી આવશે 15 મિનિટ તો આને કહેવાય સવા 3 કેટલા કહેવાશે સવા 3 અથવા કલાક અને મિનિટમાં લખવું હોય તો 3 પહેલા છે ને કલાક લખવાના 3 કલાક અને કેટલી મિનિટ થઈ છે 15 મિનિટ તો અહીંયા આપણે લખીશું કે 15 મિનિટ તો જુઓ ચાલો આવી રીતે તમે સવા જો શીખાશે કે સવા કોને કહેવાય કેવી રીતે સવા સવા 2 સવા 3 પછી સવા 4 સવા 5 સવા 5 સવા 6 એવી રીતે ઘડિયાળમાં જોવું હોય તો તમને એ આવડી આવડી ને શીખી ગયા ને હવે ચાલો આપણે નવું શીખીએ હવે આપણે એક અલગ જ શીખીએ આને કેટલો મો ભાગ કહેવાય જોવો ચાલો કેટલા મો ભાગ કહેવાશે અડધો કહેવાશે જો આવું એક આખું વર્તુળ હોય તો એનો આ કેટલા મો ભાગ કહેવાય અડધો કહેવાય ને આખું છે અને આ અડધો છે તો અડધો ભાગ કહેવાય પછી એક બીજું વર્તુળ લઈએ ચાલો આ પણ એક આખું વર્તુળ છે તો આખું અને આ કેટલું કહેવાશે અડધું તો એનો અર્થ એવો થયો ઘડિયાળમાં બોલવું હોય તો શું બોલાય અડધું હોય એક 12 વાગ્યા હોય પૂરેપૂરા અને બીજો અડધું અડધો કલાક થયો હોય ત્યારે કેવી રીતે બોલશો 12:30 પછી 1 હોય અને બીજો અડધો કલાક થયો હોય તો 1:30 એવી રીતે ચાલો હવે આપણે ઘડિયાળમાં જોઈએ જો આ ઘડિયાળમાં ભાગ મૂકીએ છીએ આપણે તો અડધો ભાગ કેવી રીતે થશે જો છે ને 12 અને 6 પાસે થાય છે ને ચાલો હવે આપણે જોવો ચાલો ઘડિયાળમાં આ અડધો ભાગ છે એને મૂકીએ તો કેવી રીતે થશે 12 અને 6 દેખાય છે ને તો આટલું આને શું કહેવાય અડધું કહેવાય ને એટલે કે 12 આખા વાગ્યા અને 6 પાસે મિનિટ કાંટો હોય તો શું કહેવાય 12 અને અડધું 12:30 એને આપણે ઘડિયાળની ભાષામાં બોલવું હોય તો કેવી રીતે બોલાય આપણે ઘડિયાળમાં જોતા હોય તો 12:30 વાગ્યા છે પછી 1 હોય ધારો કે આમ હોય 1 અને અડધો હોય બરોબર 1 પાસે કાંટો હોય કલાક કાંટો અને મિનિટ કાંટો ક્યાં હોય 6 પાસે તો શું કહેવાશે 1:30 કેટલા કહેવાશે 1:30 તો ચાલો આપણે હવે ઘડિયાળમાં સમજીએ ચાલો જોવો ચાલો આ છે 2 અને 3 ની વચ્ચે એટલે કેટલા બોલવાના મેં તમને શીખવાડ્યું આગળનું બોલવાનું કેમ કે અહીંયા 3 પૂરા છે નહીં એટલે કેટલા બોલશો 2 તો 2 વાગ્યા છે અને મિનિટ કાંટો ક્યાં છે 6 ઉપર છે ને તો એનો અર્થ એવો થયો કે કેટલા વાગ્યા કહેવાય 2 કલાક અને બીજો અડધો કલાક તો 2 ને અડધો કેટલો થાય 1/2 આપણે શીખા 1 અને અડધો તો 1/2 પછી 2 હોય એમાં અડધો ઉમેરો તો 1/2 તો આને કહેવાય 1/2 વાગ્યા શું કહેવાય 2 કલાક અને 30 મિનિટ અહીંયા મિનિટમાં જોવો તો કેટલા થશે 1 એટલે કે 5 મિનિટ 12 થી 1 સુધી પછી 1 થી 2 સુધી બીજી 5 મિનિટ તો 5 5 ઉમેરો 5 પછી આ 2 પાસે બીજા 5 ઉમેર્યા 3 પાસે ત્રીજા 5 ઉમેર્યા 4 પાસે આવે ત્યારે બીજી વાર 5 ઉમેરો તો
પાંચ પાંચનો સરવાળો કરો તો શું થશે? મેં તમને સેલી રીત શીખવાડી કે મિનિટ કાંટો 6 ઉપર છે તો 6 નો ઘડિયો બોલવાનું ક્યાં સુધી બોલવાનું 5 સુધી ક્યાં સુધી બોલવાનું 5 સુધી તો 6 5 30 તો 2 કલાક અને 30 મિનિટ બરોબર છે તો ચાલો એને આપણે હવે બોર્ડ ઉપર લખીએ તો કેવી રીતે લખીશું 2 કલાક અને 30 મિનિટ તો ચાલો જો અહીંયા આપણે લખીએ છીએ 2 કલાક એટલે કે કલાક હોય એને પહેલા લખવામાં આવે છે પછી શું કરવાનું 2 ટપકા કરી નાખવાના એટલે 2 જેમ 2 કલાક અને 30 મિનિટ એટલે જો 30 લખવાના મિનિટ હોય એ ક્યાં લખવાનું પછી લખવાનું 2 ટપકા કરીને પછી મિનિટ લખી નાખવાની આપણે 6 એ કાંટો હતો તો કેટલું થયું 6 5 ચાલો 2 કલાક અને કેટલી મિનિટ થઈ છે 6 પાસે કાંટો હોય તો આપણે જોયું કે 6 નો ઘડિયો ગયેલા 5 સુધી તો 6 5 30 એટલે કે 30 મિનિટ થઈ તો ચાલો પહેલા શું લખવાનું 2 2 કલાક અને 30 મિનિટ એટલે પછી મિનિટ લખી નાખવાના 2 ટપકા કરવાના કલાક પછી અને જેટલી મિનિટ હોય એ મિનિટ પછી લખવાની તો 2 કલાક અને 30 મિનિટ એટલે આને આપણે શું વાંચીશું ચાલો કોણ કહેશે ચાલો લખીએ 2 કલાક અને કેટલી મિનિટ થાય છે 30 મિનિટ જો ચાલો 30 મિનિટ આ તો અત્યારે ખાલી તમારે સમજવાનું છે બરોબર છે આપણે રફ નોટમાં ખાલી તમારે લેસન બુકમાં લખતું જવાનું સાથે સાથે એટલે તમને સમજાય કે 15 મિનિટ હોય એટલે એને કેવી રીતે કહેવાય સવા 2 કેવી રીતે અથવા 2 કલાક અને 15 મિનિટ બોલાય જ્યારે સવા 3 3 કલાક અને 15 મિનિટ હોય તો સવા 3 3 કલાક અને 15 મિનિટ તો આ રીતે શું કહેવાશે 2 કલાક અને 30 મિનિટ અથવા એને શું કહેવાય અઢી શું કહેવાશે અઢી અઢી વાગ્યા શું કહીએ આપણે ગુજરાતીમાં કહીએ ને દોઢ વાગ્યો છે મમ્મી બોલતા હોય કે ચાલો હવે 12:30 થઈ ગયા દોઢ વાગી ગયો છે અઢી વાગી ગયા છે બોલતા હોય ને તો આપણે એને શું કહીએ કે અઢી વાગ્યા છે શું કહેશું 2 કલાક અને 30 મિનિટ ને અઢી પછી 2 કલાક અને 15 મિનિટ હોય તો શું કહીએ સવા 2 શું કહેશું સવા 2 વાગ્યા છે એટલે 2 આખો અને બીજો ચોથો ભાગ એટલે પા ભાગ તો પા ભાગને શું કહેવાય સવા શું બોલશું સવા પા ભાગને સવા કહેશું ઘડિયાળમાં આપણે જોતી વખતે તો કેટલા વાગે કહેવાય સવા 2 અથવા 2 કલાક 15 મિનિટ તો તમને આટલું તો સરસ રીતે સમજાય ચાલો હવે આપણે હું તમને કહીશ તમારે ખાલી જોતું જવાનું અને સાથે સાથે ઘડિયાળમાં જોવાનું કેટલા વાગ્યા છે ચાલો આપણે બતાવ જોતા જશું કે હવે ચાલો જોવો ધ્યાનથી જોવો કે આને કેટલા વાગ્યા કહેવાશે જોવો ચાલો કોણ કહેશે 3 અને 4 ની વચ્ચે કાંટો છે એટલે કેટલા ગણશું 3 અને મોટો કાંટો ક્યાં છે 6 ઉપર એટલે 3.5 અડધું થયું ને 12 થી 6 સુધી અડધો ભાગ એટલે શું કહેશું કે 3 અને અડધો એટલે કે 3.5 તો હવે ચાલો આપણે એ જોયું હવે બીજું કાંટો જોઈએ ચાલો બીજું જોઈએ કે કેટલા વાગ્યા છે આને કેટલા કહેવાશે 4.5 4 અને 5 ની વચ્ચે છે તો શું બોલવાનું 4 અને મિનિટ કાંટો ક્યાં છે 6 ઉપર છે એનો અર્થ એવો કે 30 મિનિટ થઈ 4 કલાક અને 30 મિનિટ તો એને બોલવા હોય તો કેવી રીતે બોલીએ 4.5 વાગ્યા છે અથવા તો 4 કલાક અને 30 મિનિટ થઈ છે ચાલો એટલું આપણને આવડી ગયું હવે આપણે નવું શીખીએ કે ચાલો આવી રીતે હોય છે અહીંયા હોય એક તો તમે શીખી ગયા ચાલો આને શું કહેવાય 5 વાગ્યા કહેવાય ને નાનો કાંટો 5 ઉપર છે કલાક કાંટો મોટો કાંટો મિનિટ કાંટો 12 ઉપર છે એટલે કે 5 વાગ્યા છે હવે ચાલો આમ હોય તો શું કહેશો 5 વાગ્યા છે એટલે કે 5 કલાક અને ઉપર 5 મિનિટ થઈ કાપા કેટલા છે અહીંયા લીટા ગણવાના 1 લીટો 2 લીટો 3 4 અને 5માં લીટા એક ઘાટો લીટો આવી જાય એટલે શું થયું 5 કલાક અને ઉપર 5 મિનિટ થઈ તો એને આપણે લખવું હોય તો કેવી રીતે લખીએ ચાલો હવે આપણે નવ શીખીએ ચાલો 5 કલાક અને 5 મિનિટ એને આપણે લખતા શીખીએ ચાલો ચાલો 5 ચાલો આપણે 5 કલાક અને 5 મિનિટ હોય તો કેવી રીતે લખીએ પહેલા શું લખી નાખવાનું 5 પછી 2 ટપકા એટલે કે 5 ની બાજુમાં 2 ટપકા એટલે 5 જેમ 5 એટલે શું કરવાનું 5 મિનિટ છે એટલે 2 અંક હોય તો આપણે પહેલો અંક શું મૂકી દેવાનો 0 અને પછી લખવાના 5 જો 10 હોય તો શું કરવાનું તો આમ લખી નાખવાનું 5 કલાક અને 10
કે મિનિટ હોય ત્યારે કેવી રીતે લખાશે 5 કલાક અને 5 મિનિટ અને ઘડિયાળમાં પણ આપણે જોયું કે ક્યાં હતો કાંટો જો હતો ને આપણે કેવી રીતે સમજ્યા હતા ચાલો શું હતો હતો ને 5 ઉપર કાંટો હતો 5 અને 6 ની વચ્ચે અને મોટો કાંટો ક્યાં હતો તો કે 1 ઉપર હતો હતો ને એટલે 5 કલાક અને ઉપર કેટલી મિનિટ થઈ 5 મિનિટ થઈ હવે ચાલો અહીંયા હોય તો શું કર કહેવાય 5 કલાક અને 10 મિનિટ એટલે કે 5 અને ઉપર 10 મિનિટ થઈ છે તો 5 10 એમ પણ બોલી શકાય અથવા 5 કલાક અને 10 મિનિટ અથવા 5 વાગ્યા 5 અને 10 મિનિટ એમ પણ કહી શકાય પછી અહીંયા હોય તો તમને આવડે જ છે કેટલા કહેવાય 5 કહેવાય ને 5 શું કહેવાશે 5 કલાક અને 15 મિનિટ અને આને શું બોલાશે 5 બોલાશે ને પછી જુઓ ચાલો અહીંયા હોય તો 4 હોય તો તો 4 નો ઘડિયો બોલવાનો ત્યાં સુધી બોલવાનો 5 આવે ત્યાં સુધી 4 5 20 એટલે 5 કલાક અને કેટલી મિનિટ કહેવાય 20 મિનિટ કહેવાય શું કહેવાશે 5 કલાક અને 20 મિનિટ હવે ચાલો આપણે એક નવો એક બાકી છે કે પોણો આપણે પોણો શીખા નથી ને આવી રીતે હોય તો એને શું કહેવાય એ શીખીએ એટલે કે અહીંયા 5 અને 6 ની વચ્ચે છે છે ને સાવ 6 ઉપર નથી જુઓ થોડુંક દૂર છે એટલે કે 6 પૂરા વાગ્યા નથી 6 માં કેટલી મિનિટ છે બાકી 15 મિનિટ અહીંયા 9 ઉપર છે એટલે 15 મિનિટ બાકી છે 5 મિનિટ 10 મિનિટ અને 15 મિનિટ તો આને શું કહેવાશે પૂણા 6 પૂણા બોલાશે શું બોલાશે પૂણા હવે ચાલો આપણે આમાં સમજીએ ચાલો કે જો આ રીતે હોય તો શું કહેવાય છે શું થશે જો ચાલો હવે આપણે પૂણો હોય તો એને કેવી રીતે વચ્ચે આ અડધો આપણે જોયું તો ને 12 અને 6 વાગ્યા હતા એટલે શું કહેવાતું હતું અડધું 12.5 હવે આ ભાગ ઉમેરી દઈએ તો આ પા ભાગ અને અડધો ભાગ બે ભેગો કરીએ તો શું થાય પૂણો શું થશે એક અડધું અને બીજો પા એટલે એને કહેવાશે પૂણો આપણે જો એક કેળું હોય એનું અડધું કેળું કરી નાખીએ તો શું કહેવાય અડધું કેળું અડધું કેળું અને બીજું આપણે થોડું કર બટકું કાપીએ એટલે કે પૂણો કેળું એવી જ રીતે આ શું કહેવાશે પૂણો ભાગ શું કહેવાશે અડધો અને બીજો પા ઉમેરી દીધો તો શું કહેવાય પૂણો ભાગ જો કેવું સરસ દેખાય છે ને વર્તુળ અડધું અને બીજો આ પા ભાગ છે એ અહીંયા જોઈન્ટ કરી દીધો તો શું કહેવાશે પૂણો ભાગ થઈ ગયો ને એવી જ રીતે આપણે ઘડિયાળમાં સમજીએ ચાલો પૂર્ણાંક કોને કહેવાય તો ચાલો આમાં આપણે સમજીએ ઘડિયાળમાં કે જો અહીંયા હોય તો 6 વાગ્યા કહેવાય ને 6 વાગ્યા કહેવાય શું કહેવાશે 6 વાગ્યા પછી 3 ઉપર હોય તો એટલે કે 5 બોલીએ છીએ 6:15 પછી અહીંયા આવી જાય કાંટો એટલે કે નાનો કાંટો 6 અને 7 ની વચ્ચે એટલે કેટલા કહેવાય 6 અને બીજું મોટો કાંટો ક્યાં છે મિનિટ કાંટો 6 ઉપર છે તો આને કેવી રીતે બોલશું 6:30 6:30 બોલવાના શું બોલવાનું 6:30 બરોબર હવે જુઓ ચાલો અહીંયા ફરીને કાંટો આવે છે 9 ઉપર તો કેટલો કાંટો ફર્યો અહીંથી આટલો પા ભાગ પછી 6 આવે તો અડધો ભાગ અને 6 થી પાછો 9 સુધી આવે તો પૂર્ણ ભાગ ફર્યો ને કાંટો પૂર્ણ ભાગ તો આને કહેવાશે કેટલા વાગ્યા કહેવાશે પૂણા 7 કે જે 6 અને 7 ની વચ્ચે છે કાંટો એટલે 6 બોલવાના 6 કલાક અને કેટલી મિનિટ 45 મિનિટ 9 નો ઘડિયો 5 સાથે બોલીએ તો કેટલા આવે 9 5 45 તો 45 મિનિટ થઈ એટલે કે પૂણા 7 થયા કેટલા કહેવાય પૂણા 7 તો ચાલો હવે આપણે એને લખતા શીખી લઈએ કે આવી રીતે હોય છે ચાલો 6 કલાક પૂણા 7 ને કેવી રીતે લખાય આપણે ગુજરાતીમાં લખવાનું છે ને ચાલો 6 કલાક અને કેટલી મિનિટ 45 મિનિટ તો શું કરીશું 6 કલાક પહેલા લખી નાખવાના કલાક પછી બે ટપકા કરવાના પછી લખવાની મિનિટ તો મિનિટ કેટલી થઈ 45 તો આને શું કહેવાશે પૂણા 7 અથવા તો 6 કલાક અને 45 મિનિટ તો ચાલો આપણે અહીંયા લખી નાખીએ કે 6 કલાક અને કેટલા થયા 45 45 મિનિટ ખ્યાલ ને તો આવી રીતે તમારે ઘડિયાળમાં જોતા ઘરે શીખવાનું છે મમ્મીને કહેવાનું છે કે ઘડિયાળ આપો મમ્મી દીદીએ અમને ઘડિયાળમાં જોતા શીખવાડ્યું તો અમારે પણ તો આવી જ રીતે તમે ઘરે અલગ અલગ તમે શીખી શકો હવે ચાલો પૂર્ણ સાત એક આપણે સમજ્યા હવે આને હોય તો કેટલા કહેવાશે ચાલો હું કહીશ તમને બરોબર તમારે કહેવાનું છે કે ચાલો આને તો કેટલા કહેશો તમે 8 7 અને 8 ની વચ્ચે છે
છે ને એટલે પૂરા 8 વાગ્યા નથી 8 માં કેટલી વાર છે 15 મિનિટ ની અહીંયા 12 પાસે હોય તો કેટલા વાગ્યા કહેવાય મિનિટ કાંટો 12 હોય તો 8 કહેવાય હવે અહીંયા છે 9 પાસે એનો અર્થ શું થાય પોણા 8 શું કહેવાશે પોણા 8 કહેવાશે તો આપણે ઘડિયાળમાં જોતા શીખ્યા સવા પાસે અહીંયા હોય તો સવા 8 પછી 6 પાસે હોય તો 8:30 પછી જો ચાલો રિવિઝન કર લ્યો 9 પાસે હોય તો પોણા 9 કે જે 9 પૂરા વાગ્યા નથી અને આમ હોય તો કલાક કાંટો 9 ઉપર અને મિનિટ કાંટો 12 ઉપર તો શું બોલશો 9 હા સરસ કે પૂરા 9 વાગી ગયા છે તો ચાલો હવે આપણે ઘડિયાળમાં જોતા શીખી ગયા જો શીખી ગયા ને ઘરે તમારે આવી રીતે પ્રેક્ટિસ કરવાની છે ઘડિયાળમાં જોવાની ચાલો હવે આપણે આગળ આવતા પીરિયડમાં સમજીશું અત્યાર સુધી આપણે ઘડિયાળમાં જોતા શીખી ગયા ચાલો જય હિન્દ જય ભારત